હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું સુગર ફ્રી લીંબુનું શરબત। એ પણ આપણે આજે એકદમ નવી રીતે અલગ સ્વાદમાં બનાવશું। કદાચ જ પહેલાં તમે ક્યારે આ રીતે લીંબુનું શરબત બનાવીને પીધું હશે તો એકવાર એને ટ્રાય ચોક્કસ કરજો। ઉનાળો શરૂ થઈ ગયો છે તો એવામાં આપણે બજારથી પણ ટેસ્ટી અને ચોખ્ખું સુગર ફ્રી લીંબુ શરબત ઘરે જ બનાવી શકીએ છીએ। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં અહીંયા મેં એકદમ નાની ખાંડી લઈ લીધી છે। એની અંદર આપણે અડધા ઇંચનો આદુનો ટુકડો એડ કરીશું। આદુને મેં ધોઈને છોલીને ઝીણો સમારી લીધો છે। હવે આપણે એની અંદર 6 થી 7 ફ્રેશ ફુદીનાના પત્તા ઉમેરીશું અને એને વાટી લેવાનું છે। ફુદીનાના પત્તાથી આ શરબતનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। અને મારી પાસે પહેલેથી જ શેકેલા જીરુંનો પાવડર છે। જો તમારી પાસે ના હોય તો 1 ચમચી જીરાને તવા પર શેકીને અત્યારે જ તમે આની અંદર એડ કરીને વાટી શકો છો। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણે આદુ અને ફુદીનાને વાટી લીધો છે। હવે એક મોટા વાસણની અંદર આપણે 3 કપ જેટલું ઠંડુ પાણી ઉમેરવાનું છે। અહીંયા મેં 200 ml વાળો કપ લીધો છે। એનાથી આપણે 3 કપ પાણી માપ્યું છે, એટલે કે ટોટલ 600 ml આપણે પાણી ઉમેર્યું છે। હવે આપણે એની અંદર 1.5 નંગ લીંબુનો રસ ઉમેરવાનો છે। તો મારી પાસે આ રીતનું એકદમ મોટું અને એકદમ નાનું લીંબુ છે તો હું એ નીચવી દઈશ। જો તમારી પાસે આ રીતના નાના મોટા લીંબુ ના હોય તો આટલા મેઝરમેન્ટ પ્રમાણે તમારે 1.5 નંગ લીંબુનો રસ નીચોડવાનો છે। અને અહીંયા આજે આપણે સુગર ફ્રી લીંબુનું શરબત બનાવી રહ્યા છીએ તો ડાયાબિટીક પેશન્ટ હોય તો એ પણ એને આરામથી પી શકે છે। મીઠાનું મીઠું અને સાથે જ ખાંડનો પણ કોઈ ડર નહીં। તો બધા જ લીંબુને આપણે આ જ રીતે નીચવી દેવાના છે। લીંબુનો રસ નીચોવ્યા પછી આપણે એની અંદર આદુ અને ફુદીનો જે વાટીને રાખ્યો હતો એ બધું જ એડ કરી દેવાનું છે। હવે આપણે એની અંદર 1 ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર ઉમેરીશું અને સાથે જ સૌથી મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરવાનું છે એ છે જલજીરા પાવડર। અહીંયા મેં 1 પેકેટ રસનાનું જલજીરા પાવડર લીધું છે એ ઉમેરી દઈશું। જલજીરા પાવડર સિવાય એક્સ્ટ્રા પણ આપણે એની અંદર જીરાનો પાવડર ઉમેર્યો છે, એનાથી શરબતનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। હવે આપણે એની અંદર અડધી મોટી ચમચી એટલે કે હાફ ટેબલ સ્પૂન સુગર ફ્રી પાવડર ઉમેરીશું। આટલામાં જ આપણું શરબત એકદમ મીઠું થઈ જશે। જો તમારે નોર્મલ ખાંડ લેવી હોય તો આટલા માપ પ્રમાણે 3 ટેબલ સ્પૂન એટલે કે 1/4 કપ ખાંડ લેવાની છે। સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે એની અંદર 1/4 કપ સંચળ ઉમેર્યું છે। હવે આ શરબતને આપણે સરસ રીતે ગાળી લેવાનું છે જેથી પીતી વખતે કંઈ પણ વચ્ચે ના આવે। તો એક બાઉલની ઉપર મેં મોટો ઘણો મૂકી દીધો છે। એની અંદર શરબત ઉમેરીને આપણે ચમચીની મદદથી બધું જ દબાવી લઈશું જેથી બધી જ વસ્તુનું ફ્લેવર શરબતમાં આવી જાય। અને હવે આ શરબતને આપણે સર્વ કરી લઈશું। તો સર્વ કરવા માટે મેં અહીંયા 2 કાચના ગ્લાસ લીધા છે। એની અંદર આપણે બરફના ટુકડા ઉમેરીશું અને શરબતને સર્વ કરવા પહેલાં એક વખત આપણે સરસ રીતે મિક્સ કરશું, પછી જ એને સર્વ કરવાનું છે। અહીંયા આપણે આ શરબત ગરમીમાં ઠંડક માટે જ બનાવી રહ્યા છે તો આની અંદર આપણે ટુકમરિયા એટલે કે સબ્જા સીડ્સ તો ઉમેરવા જ પડશે। તો અડધી ચમચી જેટલા સબ્જા સીડ્સને એટલે કે ટુકમરિયાને મેં 2 મોટી ચમચી પાણીમાં પહેલેથી જ 20 મિનિટ પહેલાં પલાળી રાખ્યા હતા। ગરમીમાં આપણે એનો ચોક્કસ યુઝ કરવો જોઈએ, એ શરીરમાં ખૂબ જ ઠંડક આપે છે। તો એક વખત મિક્સ કરીને આપણે આને ફુદીનાના પત્તા અને લીંબુની સ્લાઇસથી ગાર્નિશ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, આ આપણું ઉનાળાનું સ્પેશિયલ સુગર ફ્રી લીંબુનું શરબત બનીને તૈયાર છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। જો મારો આ જ વિડીયો તમે હિન્દીમાં જોવા માંગતા હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।